હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું વેજીટેબલથી ભરપૂર જુવારના લોટનો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી નાસ્તો, જેને તમે સવાર કે સાંજની ભૂખમાં કે પછી ડિનરમાં બનાવીને ખાઈ શકો છો। એકદમ ઓછા તેલમાં અને ઓછા સમયમાં ઇન્સ્ટન્ટ બની જતો આ હેલ્ધી નાસ્તો છે, જેને તમે ચા સાથે કે પછી ગ્રીન ચટણી કે કેચઅપ સાથે બનાવીને ખાઈ શકો છો। નાના બાળકો જો શાકભાજી ના ખાતા હોય તો આ એકદમ બેસ્ટ ઓપ્શન છે એમને શાકભાજી ખવડાવવાનો। એમને પણ આ નાસ્તો ખૂબ જ પસંદ આવશે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 200 ml વાળો 1 કપ જુવારનો લોટ ઉમેરી દઈશું। ગ્રામમાં જોશો તો આ 85 ગ્રામ જેટલો જુવારનો લોટ છે। 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો આપણે એમાં બારીક રવો ઉમેરી દઈશું। ગ્રામમાં એ પણ 85 ગ્રામ છે। 1/4 કપ બેસન ઉમેરીશું, જે ગ્રામમાં 25 ગ્રામ છે। અડધો કપ જેટલું આપણે ખાટું દહીં ઉમેરી દઈશું, જે ગ્રામમાં 100 ગ્રામ છે। 1/3 કપ જેટલી આપણે છીણેલી એમાં ગાજર ઉમેરી દઈશું, જે ગ્રામમાં 35 ગ્રામ જેટલી છે। એટલી જ ક્વોન્ટિટીમાં આપણે 1/3 કપ જેટલી જેમાં છીણેલી દૂધી ઉમેરીશું, એ પણ 35 ગ્રામ છે। 1/3 કપ એટલે કે 20 ગ્રામ જેટલા આપણે ઝીણા સમારેલા પાલકના પાન ઉમેર્યા છે। ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરી દઈશું 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલ સ્પૂન જેટલું। ઝીણી સમારેલી ફણસી ઉમેરીશું 2 ટેબલ સ્પૂન જેટલી। ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલા। ફ્રોઝન અમેરિકન મકાઈના દાણા એમાં ઉમેરીશું 2 ટેબલ સ્પૂન જેટલા। 2 નંગ લીલા મરચાં આપણે તીખા ઝીણા સમારેલા એડ કરીશું। 2 ટેબલ સ્પૂન જેટલું આપણે ઝીણું સમારેલું કોબીસ ઉમેરીશું। 1 ટેબલ સ્પૂન એટલે કે 1 મોટી ચમચી આપણે આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું। હવે આપણે એમાં દહીંની ખટાશને બેલેન્સ કરવા માટે ફક્ત 1 ચમચી ખાંડ ઉમેરીશું। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરીશું। સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરીશું। 1 ચમચી આપણે એમાં તીખું લાલ મરચું ઉમેરીશું। હવે એમાં આપણે 3/4 કપ એટલે કે 150 ml જેટલું પાણી ઉમેરીશું અને બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું। પાણી આપણને જેમ જરૂર લાગે એમ થોડું થોડું કરીને જ ઉમેરવાનું છે, એકસાથે વધારે પાણી નહીં ઉમેરીએ। તો બરાબર મિક્સ કરી લીધા પછી આપણે અડધો કપ જેટલું પાણી 100 ml જેટલું આમાં ફરીથી એડ કરીશું અને ફરીથી આને બરાબર મિક્સ કરી લઈશું। મીડિયમ કન્સિસ્ટન્સીનું આપણે ખીરું રાખવાનું છે। ખીરું બિલકુલ પણ પતલું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખશું। અને દહીં આપણે ખાટું જ લેવાનું છે, કારણ કે આને આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છે, કોઈ આથો નથી લાવવાનો। તો હવે એક સ્પેચ્યુલાની મદદથી હું બધું જ બરાબર મિક્સ કરી લઈશું અને આપણે આમાં રવો ઉમેર્યો છે, તો 10-15 મિનિટનું આપણે ખીરુંને રેસ્ટ આપવો પડશે, જેથી રવો આપણો સરસ ફૂલી જાય। તો હવે ઢાંકીને આપણે એને 10થી 15 મિનિટનો રેસ્ટ આપી દઈએ। 15 મિનિટ પછી એક વખત ખોલીને આપણે ફરીથી એને બરાબર મિક્સ કરી લઈએ। રવો આપણો એકદમ સરસ ફૂલી ગયો છે અને ખીરુંની જે કન્સિસ્ટન્સી છે એ અહીંયા એકદમ પરફેક્ટ છે। આ રીતનું એકદમ ઠપકા જેવું ગાઢું ખીરું રાખવાનું છે। તો હવે એની અંદર આપણે 3/4 ટીસ્પૂન એટલે કે પોણા ચમચી જેટલો ઈનો ઉમેરીશું। અહીંયા મેં જે રેગ્યુલર બ્લુ કલરનું પેકેટ આવે છે ઈનોનું, આ રીતનું, એ પોણા ચમચી એડ કર્યું છે। ઈનોની ઉપર 2 ટેબલ સ્પૂન પાણી ઉમેરીશું, જેથી ઈનો આપણો સરસ એક્ટિવેટ થઈ જાય। તો ઈનો જો તમે આખું એક પેકેટ એટલે કે 1 ચમચી પણ ઉમેરી દેશો તો પણ ચાલશે। એક પેકેટ આખુંમાં 1 ચમચી જેટલું ઈનો આવે છે। તો આ આપણું ખીરું જે છે બનીને તૈયાર છે। હવે મેં ગેસ ઉપર એકદમ નાનું મિની પેન ગરમ કરવા મૂક્યું છે। એમાં અડધી ચમચી તેલ ઉમેર્યું છે। તેલ ગરમ થાય એટલે અડધી ચમચી સફેદ તલ ઉમેરીશું અને અડધી ચમચી રાઈ ઉમેરીશું। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જીરું ઉમેરીશું અને આ વઘારને આપણે આખા પેનમાં આ રીતે ફેલાવી દઈશું। હવે આપણે જે ખીરું બનાવ્યું હતું એમાંથી આપણે 1 થી 1.5 મોટો લેડલ ભરીને ખીરું આમાં એડ કરવાનું છે અને સરસ એને આપણે પેનમાં ફેલાવી લઈશું। એકદમ વધારે પતલું પણ નહીં ફેલાવીએ અને એકદમ વધારે જાડું પણ નહીં ફેલાવીએ। તો જો તમારી પાસે આ રીતની મિની પેન ના હોય તો તમારે મોટા પેનમાં પણ એને ફેલાવવું હોય તો ફેલાવી શકો છો। તો આ રીતે ચમચીથી ઇવનલી એને મેં સ્પ્રેડ કરી દીધું છે અને હવે એના ઉપર એક પ્લેટ ઢાંકીને ધીમા તાપે 3 થી 4 મિનિટ માટે આપણે કૂક થવા દઈએ। 3 મિનિટ પછી આપણે કપડાથી પ્લેટને હટાવી દઈશું અને ગેસ બંધ કરીને આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું। જો તમે ગેસ બંધ નહીં કરો તો હાથ તમારો નીચેથી દાજી જશે। તો અહીંયા તમે જોઈ જ શકો છો નીચેથી એકદમ ક્રિસ્પી થઈ ગયું છે। તો ગેસ ફરીથી આપણે ચાલુ કરીને સેમ પેન ગરમ કરવા મૂકીશું અને એમાં આપણે અડધી ચમચી તેલ ફરીથી એડ કરીશું। તેલ જો તમને ઓછું પસંદ હોય તો તમે 4-5 ટીપા તેલ પણ એડ કરશો તો પણ એ બિલકુલ ચોંટશે નહીં, કારણ કે પેન આપણું નોનસ્ટિક જ છે। તો ફરીથી આપણે એને પેનમાં જે બાજુથી ના શેકાયો હોય એ બાજુ નીચેની તરફ રાખીને ધીમા તાપે 4 થી 5 મિનિટ માટે ઢાંકીને કૂક થવા દઈએ। 4 થી 5 મિનિટ પછી ઢાંકણ ખોલી લઈશું અને ફરીથી ગેસ બંધ કરીને એને આપણે પ્લેટમાં આ રીતે ઊંધું કરી લઈએ।
ફરીથી સેમ પેનમાં આપણે એને જે રીતે પહેલી બાજુ રાખ્યું હતું એ જ રીતે ઢાંકીને ધીમા તાપે 1 મિનિટ માટે ગેસ ચાલુ કરીને કૂક કરીશું. તો અહીંયા ખુલ્લું રાખીને જ બસ 1 મિનિટ માટે એને મેં કૂક કર્યું છે. ફરીથી એને ફેરવીને 1 મિનિટ માટે થવા દઈએ. દર 1 મિનિટે તમારે આને ઉલટપલટ કરતા રહીને બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાનું છે અને સરસ શેકાઈ જાય તો આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધા જ ખીરામાંથી સેમ આ જ રીતે નાસ્તો બનાવીને તૈયાર કરી લીધો છે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે આ નાસ્તો અને ખૂબ જ હેલ્ધી છે, તો તમે પણ ચોક્કસથી એને ટ્રાય કરજો. અહીંયા મેં એને ગ્રીન ચટણી અને કેચઅપ સાથે સર્વ કર્યું છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.